પાદરમાં ધીંગાણું જાયનું કે જળ વગરના માથા ને માથા વગરના ધડ પડેલા ચાપરાજ વાળાનું જળ છે લાઠીના પાદર સુધી લડતું લડતું હાલ્યું જાય છે બે ફોજો હામ હામી આવી ગઈ હમ હમ મળ્યા દાળા ભેડવાને જેમ છૂટ્યા પછૂટા તોપગા ઘોડા છૂટ્યા વાળ બાર છૂટા બી હોગડે ઘાટે કોમ જાળા પાડ પાડે મુંડા જળા સરા દુખા ના પડા દુનિયા કહે છે જુવાનીના જોરમાં ગાંડો થયો છે પણ શું ખબર આ દેહની ખુદાશી ક્યારે ખબર ભલા સો જ્યારથી તમે મજા કેવું હોર આવે છે પણ ઋતુ ભલે હોય પાન ખરવાની પણ મને ખૂબડું ખૂટે છે અરે આ મોસમ પ્રેમની છે આંખ મને કહું તૂટે છે કે મન મૂકીને ઉમર કરતા વધારે અનુભવ લઈને બેઠો છું સમજણો થયો ને ઈ પેલાની સમજણ આવી ગઈ છે મને આ ઈ તો વિધિ હોય એને ખબર હોય ઘાયલ કી ગતિ वो तो घायल ही जाने एंट्री करेंगे ना मैडम वादिन तू तो कहा जिन्हें तू पसंद करे है ना वे भी कह देंगे आगे आगे 100% आगे તમારું દુનિયામાં હાલતું હોય તેથી નક્કી કરી લેવાનું ખહુરિયા આડા મીંદડા ઉતારે ઉતારે અને ઉતારે કારણ કે તમારી પ્રગતિ તમારો દબદબો કોઈના બાપથી સહન ન થાય ત્યારે એને પછાડવા માટે કેટલાય જાતના પેતરા કરવા પડે राजा है ये तुझे किसने कहा तू अनजान बनकर आया कर तू इस ग्राउंड में मेहमान बनकर आया कर एक तुझे ही तो बख्शी है इस ग्राउंड की हुकूमत ये तेरी सल्तनत है तू यहाँ सुल्तान बनकर आया कर બોરી લટાળો હાઉસ દેખાણો જટાદોર જોગંદર જેમાં આવતો હોય એમ ડગલા માંડવો વયો આવે છે પોતાના પંજાને એક થપાટ મારે તો 10 શેરનો પાણો છે ઝંડેલાટી બોલાવતો 2 કિલોમીટર સુધી પગુતો આવે એમ ધૂળના ગોટા બોલાવતો આવે છે ભાઈ અને વિહક ગોળી હા આપણે કોઈનો વિરોધ કરતા નથી પણ કોઈ આપણો ચાળો કરે તો આપણે મૂકવા વાળામાં પણ નથી હા આપણે બધાને બથ ભરી એમ છીએ જે કોઈ મળવા આવે જે કોઈ પ્રેમથી આવે તો એને બથ ભરી લઈએ પણ ચાળો કરે તો એને મૂકવામાં નહીં આવે